યસ, તો આપણે બાયોકેમિસ્ટ્રી ઓર્ગન ફંક્શન ટેસ્ટ બુક સત્યનારાયણ ચક્રપાની અને લાસ્ટ લેક્ચરમાં આપણે કમ્પ્લીટ કર્યું હતું. યસ, ક્લિયરન્સ ટેસ્ટ ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું અને ક્રિએટિનાઇન ક્લિયરન્સ ટેસ્ટ આવ્યા છે, બરાબર? યસ. Creatinine is an excretory product derived from the creatine phosphate. Creatine phosphate, yes. એક્સક્રિટરી પ્રોડક્ટ છે કે જે શેમાંથી મળી આવે છે આપણને, એટલે શેનું ડેરિવેટિવ્સ છે, શેમાંથી બને છે, તો ક્રિએટિન ફોસ્ફેટમાંથી બને છે, ક્રિએટિનિન. ઓકે, કે જે લાર્જલી પ્રેઝન્ટ ઇન ધ મસલ્સમાં મોસ્ટલી અવેલેબલ હોય છે. The excretion of creatinine is rather constant and is not influenced by the body metabolism or dietary factor. એટલે ક્રિએટિનાઇનનું પ્રોડક્શન એનું એક્સક્રીશન ગણો તમે તો એ એક ટાઈપનું કોન્સ્ટન્ટ છે અને બોડીના બીજા કોઈ પણ મોટા મેટાબોલિઝમના ચેન્જીસથી ઓર આપણા ફૂડના કોઈ ચેન્જીસથી એની અંદર કોઈ જ મેજર ઇન્ફ્લુઅન્સ એનો રહેતો નથી. અનલેસ તમે ક્રિએટિનાઇનનું જ જો પેલું સપ્લિમેન્ટ લો, કે જે લોકો આવી રીતે વર્કઆઉટ કરતા હોય, જીમમાં જતા હોય, લોકો પ્રોટીન પાવડરની જોડે ક્રિએટિનાઇન પણ લેતા હોય છે, તો પછી અલગ વસ્તુ થાય, બરાબર. પણ નોર્મલ સિચ્યુએશનની અંદર નોર્મલ આપણે જે માણસો હોય, જે લોકો આવી રીતે સપ્લિમેન્ટેશન બહારથી કશું જ કંઈ પણ નથી લેતા, તો એવાની અંદર આપણને ક્રિએટિનાઇનના એક્સક્રીશન રેટમાં કોઈ જેવો ઇન્ફ્લુઅન્સ જોવા મળતો નથી. ડાયટરી ફેક્ટર રિલેટેડ ગણો કે મેટાબોલિઝમ રિલેટેડ ગણો. Okay, so again, the excretion of creatinine is rather constant and is not influenced by body metabolism or dietary factors. As already stated, creatinine is filtered by the glomeruli and only marginally secreted by the tubules. Again, as already stated, creatinine is filtered by the glomeruli ફિલ્ટર થાય છે એન્ડ ઓનલી થોડું ઘણું એ ટ્યુબ્યુલ્સમાંથી સિક્રેટ પણ થતું હોય છે, આપણે ઉપર જોઈ ગયા છે. ધ વેલ્યુ ઓફ ક્રિએટિનાઇન ક્લિયરન્સ ઇઝ ક્લોઝ ટુ GFR. GFR જેટલો હશે એનાથી ઓલમોસ્ટ નજીકનું જ ક્રિએટિનાઇનનો પણ ક્લિયરન્સ રેશિયો રહેતો હોય છે. એટલે આપણે એક્ઝામ્પલ લીધું હતું ને કે પેલું 10 ml હોય GFR, તો આનું 8 મિલીગ્રામની આસપાસ હોઈ શકે. એટલે એક્ઝામ્પલ પણ આપણું કમ્પેરેટિવલી સાચું કહેવાય એમ. આપણે જ્યારે એક્ઝામ્પલ લેતા હોઈએ છીએ ત્યારે આપણે નંબર્સને કોઈ જેવી નોર્મલ વેલ્યુ જોડે કનેક્શન નથી રાખતા હોતા. એ બધા જ એક્ઝામ્પલ આપણે માત્ર સમજવા માટે લેતા હોઈએ છીએ. ઓકે, સો yes, the value of creatinine clearance is close to GFR. Hence, its measurement is a sensitive and good approach to assess the renal glomerular function. એટલા માટે જો આપણે એને માપીએ, એટલે કે ક્રિએટિનાઇન કેટલું છે એ માપીએ, તો એના ઉપરથી આપણને GFR મળી શકે. GFR ઉપરથી આપણને કિડનીની સિચ્યુએશન કેવી છે એનો અંદાજો આવી શકે છે. ઓકે, ધ વેલ્યુ ઓફ અહીંયાથી the value of a creatinine clearance is close to GFR. Hence, its measurement is a sensitive and good approach to assess the renal glomerular function. Creatinine clearance may be defined as the ક્રિએટિનાઇન ક્લિયરન્સ આપણે કઈ રીતે ડિફાઇન કરીએ છીએ એની જ વાત છે, બરાબર. યસ, ક્રિએટિનાઇન ક્લિયરન્સ મે બી ડિફાઇન એઝ ધ વોલ્યુમ ઓફ પ્લાઝમા દેટ વુડ બી કમ્પ્લીટલી ક્લિયર્ડ ફોર ક્રિએટિનાઇન પર મિનિટ. ક્રિએટિનાઇનને ક્લિયર કરવા માટે 1 મિનિટની અંદર કેટલો વોલ્યુમ જોઈતો હશે એટલા વોલ્યુમને ક્રિએટિનાઇન ક્લિયરન્સ કહેવાશે, બરાબર. એ જ વસ્તુ જે આપણે ક્લિયરન્સની વ્યાખ્યા જોઈ હતી એ જ પ્રમાણે આની પણ છે. ધ વોલ્યુમ ઓફ પ્લાઝમા દેટ વુડ બી કમ્પ્લીટલી ક્લિયર્ડ ફોર ક્રિએટિનાઇન પર મિનિટ. ઓકે, પ્રોસિજર કઈ રીતની હોય છે એની, તો ઇન ધ ટ્રેડિશનલ મેથડ creatinine content of a 24 hours urine collection and the plasma concentration in the period are estimated. The creatinine clearance, that is C, can be calculated as આપણે જે પહેલાં આપણે સૂત્ર ભણ્યા હતા એ જ પ્રમાણે કે concentration of clearance એટલે કે C is equal to U into V upon P.
પણ આમાં વસ્તુ કઈ રીતે કલેક્શનનું મેથડની વાત છે. તો ટ્રેડિશનલ મેથડમાં એવું કરતા હતા કે ક્રિએટિનાઇન કન્ટેન્ટ ઓફ 24 hour યુરિન કલેક્શન, એટલે કે 24 કલાક સુધી જેટલું બી યુરિન એને મીન્સ જે બી પેશન્ટનું ક્રિએટિનાઇન મેજર કરવાનું હોય એનું 24 કલાક સુધી એનું યુરિન જેટલું એ પાસ કરે બધું જ કલેક્ટ કરવામાં આવે છે. એ ટોટલ યુરિનની અંદર ટોટલ ક્રિએટિનાઇન કન્ટેન્ટ કેટલું છે એ માપવામાં આવે છે. અને એની જોડે શું માપવામાં આવે છે, એન્ડ ધ પ્લાઝમા કોન્સન્ટ્રેશન ઓફ ધીસ પીરિયડ આર એસ્ટિમેટેડ, અને આ જ 24 કલાકની અંદર પ્લાઝમાની અંદર ક્રિએટિનાઇન કેટલું હતું એ માપવામાં આવે છે, એટલે કે બ્લડમાંથી. હવે એ બંને વચ્ચેની કમ્પેર કરવાની વાત આવી કે ભાઈ પેલા આપણને જો ક્લિયરન્સ જોઈએ છે તો યુરિનની અંદર એનું કોન્સન્ટ્રેશન કેટલું હતું પ્લસ યુરિનનો આઉટપુટ કેટલો હતો ml પર મિનિટની જેમ જોઈએ તો 24 hour યુરિન વોલ્યુમ ઇઝ ડિવાઇડેડ બાય 24 into 60, બરાબર. તો યસ, એ રીતનું જોવાની વાત આવી. મિનિટ આ જોવાની વાત છે. ml તો અલગ વસ્તુ છે, કેટલા ml યુરિન એને બહાર કાઢ્યું છે એ અલગ વસ્તુ છે. બટ આપણે મિનિટ જો આપણે કરવી હોય તો 24 × 60, 1 કલાકની 60 મિનિટ અને 24 કલાકની જેટલી એ પ્રમાણે ઇન્ટુ થઈ જશે. અને પ્લાઝમા લેવલ તો પી સ્ટેન્ડ ફોર પ્લાઝમા કોન્સન્ટ્રેશન ઓફ ક્રિએટિનાઇન, કે જે આપણે બ્લડ સેમ્પલમાંથી કલેક્ટ કરીને જોઈ શકીએ છીએ. એઝ ઓલરેડી સ્ટેટેડ, creatinine concentration in urine and plasma should be expressed in the same unit. એટલે આપણે પહેલાં પણ જે કીધું એ જ પ્રમાણે કે ભાઈ જો યુરિનનું તમે ક્રિએટિનાઇન મિલીગ્રામ પર ડીએલમાં માપો તો બ્લડનું પણ એ જ રીતે માપવું જોઈએ. અને જો એનું મિલીમોલ પર લીટરની જેમ આપો તો બીજું પણ સેમ વે જ હોવું જોઈએ. ઇન શોર્ટ બંનેના એકમ સરખા હોવા જોઈએ એ રીતની વાત છે. વાતો ટ્રેડિશનલ મેથડની વાત થઈ, પણ હવે કઈ રીતે યુઝ થાય છે તો મોડિફાઈડ પ્રોસિજર કઈ છે તો ઇન્સ્ટેડ ઓફ 24 hours યુરિન કલેક્શન, ધ પ્રોસિજર ઇઝ મોડિફાઈડ ટુ કલેક્ટ યુરિન ફોર 1 hour આફ્ટર ગિવિંગ અ વોટર. પાણી આપ્યા પછી 1 કલાક સુધીનું યુરિનનું કલેક્ટ કરવામાં આવે છે. ધ વોલ્યુમ ઓફ યુરિન ઇઝ રેકોર્ડેડ, યુરિન કેટલું ટોટલ યુરિન આવ્યું છે એ જોવામાં આવે છે. ક્રિએટિનાઇન કન્ટેન ઇન પ્લાઝમા એન્ડ યુરિન આર એસ્ટિમેટેડ, પછી યુરિન અને પ્લાઝમાનું અંદર ક્રિએટિનાઇનનું કમ્પેર કરવામાં આવે છે. ધ ક્રિએટિનાઇન ક્લિયરન્સ કેન બી કેલ્ક્યુલેટેડ બાય યુઝિંગ ધ ફોર્મ્યુલા રિફર્ડ અબાઉ. એટલે જે 24 કલાક હતું એ નીકળી ગયું આપણું, પણ પાણી આપ્યાના 1 કલાક પછી એનું યુરિન માપવામાં આવે છે, એનું વોલ્યુમ ચેક કરવામાં આવે છે, અને પછી આ સમીકરણના મદદથી આપણને ક્રિએટિનાઇન ક્લિયરન્સ મળી જાય છે. રેફરન્સ વેલ્યુ એની કેટલી છે તો the normal range of creatinine clearance is around 120 to 145 ml per minute. This value are slightly lower in women. કેમ? કારણ કે મસલ માસ ઓછો હોય છે કમ્પેરેટિવલી મેન કરતાં. એટલે ક્રિએટિનાઇન ક્યાંથી સિક્રેટ થતું હતું? ક્રિએટિન ફોસ્ફેટમાંથી, કે જે ક્યાંથી મળતો હતો? મસલ્સમાંથી મળતો હતો. તો ફિમેલની અંદર મસલ માસ ઓછો હોય છે તો એટલા માટે ઓછું થતું હોય છે એમાં કમ્પેરેટિવલી. તો હવે એનો મતલબ શું થયો કે જે માણસો મોટા મીન્સ એકદમ બોડી બિલ્ડર ને એ લોકો હશે એમનો ક્રિએટિનાઇન ક્લિયરન્સ કમ્પેરેટિવલી વધારે હશે. જે લોકો જિમમાં જતા હશે, ક્રિએટિનાઇન આવી રીતે સપ્લિમેન્ટ રહેતા હશે, એમનો પણ અલગ હશે, વધારે હશે. ઓર એલ્સ બીજું કોઈ પણ ઇવન મેલ છે પણ બોડી સ્ટ્રક્ચર હાઇટ ઓછી છે અથવા તો મસલ ગ્રોથ એટલો નથી, સ્ટન્ટેડ મસલ ગ્રોથ છે, તો એવી કન્ડિશનની અંદર પણ ક્રિએટિનાઇન ક્લિયરન્સ રેટ આપણને ઓછો મળી શકે છે. ઓર એલ્સ એમાં જે પણ પ્રમાણનું વેરિએશન હોય એ જોવા મળી શકે છે. ઓકે, હવે એની વાત આવે છે ડાયગ્નોસ્ટિક ઇમ્પોર્ટન્સ. અ ડિક્રીઝ ઇન ક્રિએટિનાઇન ક્લિયરન્સ વેલ્યુ સર્વ્સ એઝ અ સેન્સિટિવ ઇન્ડિકેટર ઓફ ડિક્રીઝ GFR. હવે કેટલા કરતાં ઓછું તો નોર્મલ જેટલો છે એના કરતાં 75% જેટલો ઓછો થઈ જાય તો આપણે એ વસ્તુ ગણી શકીએ છીએ. સો એઝ એક્ઝામ્પલ અહીંયા 120થી 145 કીધો છે, એનું 75% છોડો. હવે 100 હોત તો ટકા તમને ઇઝીલી કાઢી આપત, પણ સમજી જવાનું. ઓકે, યસ. તો ડિક્રીઝ ઇન ધ ક્રિએટિનાઇન ક્લિયરન્સ વેલ્યુ લેસ દેન 75% ઓફ નોર્મલ serve as a sensitive indicator of decreased GFR. Due to renal damage,
હવે આ વસ્તુ શું બતાવે છે કે રિનલ ડેમેજના લીધે ક્રિએટિનાઇન ક્લિયરન્સ રેટ ઘટ્યો છે, એટલે એના માટે જોડે જોડે એનો GFR પણ ઘટ્યો છે. પણ એની પાછળનું કારણ શું છે? તો there is some kind of renal damage. This test is useful for an early detection of impairment in kidney function, often because the clinical manifestations are seen. Okay, શું કહે છે? તો this test is useful for the early detection. કિડની ફંક્શન બગડ્યું છે એના અર્લી ડિટેક્શન માટે આ ટેસ્ટ ઘણો યુઝફુલ છે. ઓફન બિકોઝ ધ ક્લિનિકલ મેનિફેસ્ટેશન આર સીન. ક્લિનિકલ મેનિફેસ્ટેશન દેખાય એટલે કે સાઇન એન્ડ સિમ્ટમ્સ આપણા બોડી ઉપર આવે એની પહેલાં તમે કિડની ફંક્શન બગડ્યું છે કે નહીં એ ચેક કરી શકો છો. બરાબર. ઓકે, સો આ અહીંયા કમ્પ્લીટ થાય છે ક્રિએટિનાઇન ક્લિયરન્સ ટેસ્ટ. એના પછી છે યુરિયા ક્લિયરન્સ ટેસ્ટ. Urea is the end product of protein metabolism. After being filtered by the glomeruli, it is partially reabsorbed by the renal tubules. આપણે પહેલાં પણ હમણાં ઉપર જોઈ ગયા કે ક્રિએટિનાઇન હોય છે થોડું એડ થાય છે અને યુરિયા જે હોય છે થોડુંક રીએબ્ઝોર્બ થાય છે. પણ આનું યુરિયા મળે છે ક્યાંથી? તો એ એન્ડ પ્રોડક્ટ છે પ્રોટીન મેટાબોલિઝમની. Okay, so urea is the end product of protein metabolism. After being filtered by the glomeruli, it is partially reabsorbed by the renal tubules. Hence, the urea clearance is less than the GFR. એટલા માટે યુરિયા ક્લિયરન્સ એ GFR કરતાં ઓછો છે. ઓબ્વિયસ વસ્તુ છે કે 10 ml નીકળ્યું હશે તો આપણે જોડે જોડે 10 ml યુરિયા નીકળ્યું હોય પણ થોડું તો રીએબ્ઝોર્બ થઈ જતું હોય છે. બરાબર, તો 10ની જગ્યાએ 8 જ થશે. તો GFR આપણો 10 ml હશે તો એની જગ્યાએ આપણને યુરિયા કેટલું મળશે? 8 ml જ મળશે. કેમ? કારણ કે 2 જેટલું રીએબ્ઝોર્બ થઈ ગયું. એક્ઝામ્પલ તરીકેની વાત છે. ઓકે, so hence the urea clearance is less than the GFR, and further it is influenced by the protein content of the diet. Yes, આનું ઇન્ફ્લુઅન્સ તમે પ્રોટીનવાળું ફૂડ વધારે લેતા હોય એટલે કે લાઈક નોનવેજ જો લીધું હોય કે જેની અંદર પ્રોટીન કન્ટેન્ટ વધારે છે, ઓર એલ્સ રેગ્યુલર બેસિસ પર જો વેજીટેરિયન છે પણ કઠોળ વધારે લેવામાં આવતું હોય તો એવી કન્ડિશનની અંદર પ્રોટીન કન્ટેન્ટ જ્યારે વધારે જાય તો યુરિયાનો ટેસ્ટ પણ ઇન્ફ્લુઅન્સ થતો હોય છે. Hence, the urea clearance is less than the GFR, and further, it is influenced by the protein content of the diet. For this reason, urea clearance is not as sensitive as a creatinine clearance for assessing the renal function. હવે આ રીઝનના લીધે યુરિયા ફંક્શનનો ટેસ્ટ યુરિયા ક્લિયરન્સનો ટેસ્ટ કિડની ફંક્શન કેટલું બગડ્યું છે કે સારું છે એનું એટલી સચોટ માહિતી નથી આપતું જેટલું ક્રિએટિનાઇન ક્લિયરન્સ ટેસ્ટ આપે છે. બરાબર, સો યુરિયા ક્લિયરન્સ ટેસ્ટ is not as sensitive as a creatinine clearance for assessing renal function. Despite of this, several laboratories traditionally use this test. આવું હોવા છતાં ઘણી એવી લેબોરેટરીઝ છે કે જે આ પહેલેથી જ યુઝ કરતી આવેલી છે. ઓકે, સો કઈ રીતે થાય છે? યસ, સો ક્લિયરન્સ માટેનું તો આપણું ફોર્મ્યુલા સેમ જ હતું કે C ઇઝ ઇક્વલ ટુ U ઇન્ટુ V અપોન P. અહીંયા આપણે CM લેવાનું છે એટલે કે મેક્સિમમ યુરિયા ક્લિયરન્સ કેટલો થયેલો છે. ઓકે, સો યસ, યુ માટે અહીંયા યુરિયા કોન્સન્ટ્રેશન ઇન ધ યુરિન, V સ્ટેન્ડ ફોર યુરિન એક્સક્રીશન પર મિનિટ ઇન ml, P stand for urine concentration of in plasma. Urea concentration of in plasma is yes. Okay. તો શું કહે છે કે યુરિયા ક્લિયરન્સ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ વોલ્યુમ ઓફ પ્લાઝ્મા દેટ વુડ બી કમ્પ્લીટલી ક્લિયર્ડ ઓફ યુરિયા પર મિનિટ. સી, આની અંદર કેવું છે કે ક્લિયરન્સની જે ડિફિનેશન હતી ને એ જ વસ્તુ અહીંયા લાગે છે, પણ જો યુરિયા માટેની ક્લિયરન્સની વાત હોય તો આગળ યુરિયા લાગી જાય, ક્રિએટિનનું હોય તો ક્રિએટિનિન લાગી જાય. અને અહીંયા આગળ જે યુરિયા છે ને એની જગ્યાએ આપણે જે પેલી ક્લિયરન્સની જે ડેફિનેશન હતી ત્યાં આગળ સબસ્ટન્સ વર્ડ યુઝ કરતા હતા. એ સબસ્ટન્સ અહીંયા પર્ટિક્યુલર એ કયો સબસ્ટન્સ છે એ યુઝ કરીએ છીએ. તો યુરિયા માટે યુઝ થાય છે તો યુરિયા યુઝ કરીશું, ક્રિએટિનાઇન માટે યુઝ થતો હશે તો ક્રિએટિનાઇન યુઝ થશે. ઓકે,
Urea clearance is defined as the volume of plasma that would be completely cleared of urea per minute. It is calculated by the formula. કયો formula? તો CM is equal to U into V upon P. બરાબર, આ બધું આપણે જોઈ ગયા. The above calculation is applicable if the output of urine is more than 2 ml per minute. જો આ તો જ લાગુ પડે જો યુરિન આઉટપુટ એ 2 ml કરતાં પર મિનિટે 2 ml કરતાં વધારે હોય તો. This is referred to as a maximum urea clearance. એને આપણે maximum urea clearance તરીકે કહીએ છીએ, and the normal value is around 75 ml per minute. ઓકે, પછી આવે છે સ્ટાન્ડર્ડ યુરિયા ક્લિયરન્સ. So it is observed that the urea clearance drastically changes when the volume of urine is less than 2 ml per minute. This is known as a standard urea clearance, તેને CS તરીકે લેવામાં આવે છે, and the normal value is around 54 ml per minute. It is calculated by modified formula. કઈ રીતે? તો CS is equal to U into V root V. શું બોલાય એને ખબર નહીં, રૂટ V I think. V root કે રૂટ V આ જે હોય તો યસ રૂટ V એ અપોન P. ઓકે, સો સ્ટાન્ડર્ડની વેલ્યુની અંદર આપણને માત્ર ખાલી અહીંયા વીની ઉપર રૂટ લાગી જાય છે. બરાબર, કેમ? કારણ કે વોલ્યુમ એનો 2 ml કરતાં ઓછો છે. સો ઇટ ઇઝ ઓબ્ઝર્વ that urea clearance drastically changes when the volume of urine is less than 2 ml per minute. This is known as a standard urea clearance, and the normal value is around 54 ml per minute. It is calculated by modified formula જે આપણે જોયું. સો જો 2 ml કરતાં વધારે યુરિન આઉટપુટ હોય તો એની નોર્મલ વેલ્યુ 75 ml પર મિનિટ છે, અને જો 2 ml કરતાં ઓછો હોય તો એની નોર્મલ વેલ્યુ 44 ml પર મિનિટ છે. ચલો, હવે એનું ડાયગ્નોસ્ટિક ઇમ્પોર્ટન્સ શું છે? Yes, the diagnostic importance. A urea clearance value below 75% of normal is viewed as a seriously since it is an indicator of a renal damage. બરાબર, કેમ? કારણ કે જો પેલું ક્રિએટિનાઇનમાં તો એવું છે કે ભાઈ 75 કરતાં ઓછું થાય તો આપણે કદાચ એવું કહી શકીએ કે ભાઈ કિડની ફંક્શન બગડેલું છે, પણ જો આમાં જો 75 નોર્મલ કરતાં 75% કરતાં વર્ક એનું ઓછું થઈ જાય છે તો એને સિરિયસલી જોવામાં આવે છે. કેમ? કારણ કે આ રિનલ ડેમેજ ઇન્ડિકેટ કરે છે. બ્લડ યુરિયા લેવલ as such is found to be increased only when the clearance fall below 50% to the normal. બ્લડની અંદર યુરિયા ઇન્ક્રીઝ ક્યારે થાય? કે જ્યારે એનું ગાળણ, એનું એક્સક્રીશન 50% કરતાં નોર્મલ જેટલું છે એના કરતાં 50% કરતાં ઓછું થઈ જાય છે, ત્યારે બ્લડ યુરિયા ઇન્ક્રીઝ જોવા મળે છે. As already stated, creatinine clearance is better indicator for the renal function. આપણે પહેલાં કીધું એ પ્રમાણે ક્રિએટિનાઇન ક્લિયરન્સ એ વધારે સારું ઇન્ડિકેટ કરે છે રિનલ ફંક્શન રિલેટેડ વાત. ઓકે, હવે એના પછી આવે છે યુરિન કોન્સન્ટ્રેશન ટેસ્ટ. ઓકે, તો આમાં શું કહે છે કે this test is to assess the renal tubular function. It is a simple test and involves the accurate measure of specific gravity which depend on the concentration of solutes in urine. A specific gravity of 1.020 is an early morning urine sample. In early morning urine sample is considered to be normal. એટલે યુરિનના અંદર યુરિનનું કોન્સન્ટ્રેશન કેટલું છે, એટલે કે યુરિનની અંદર દ્રાવ્ય પદાર્થો કેટલા છે એનું કોન્સન્ટ્રેશન કેટલું છે એની ઉપરથી એની આપણને સ્નિગ્ધતા ઓર વી કેન સે સ્પેસિફિક ગ્રેવિટી ખબર પડી શકે છે. તો જ્યારે સવારમાં અર્લી મોર્નિંગની અંદર યુરિન સેમ્પલ લીધું હોય અને એની સ્પેસિફિક ગ્રેવિટી એ 1.020 જેટલી હોવી જોઈએ, એને નોર્મલ કન્સિડર કરવામાં આવે છે. Several measures are employed to concentrate urine and measure the specific gravity. This include overnight water deprivation and administration of antidiuretic hormones. See,
ડાયુરેટિક હોર્મોન એટલે કે એવા કે જે યુરિન કરવામાં હેલ્પ કરશે, યુરિન વધારે એક્સક્રીટ કરાવડાવશે. એન્ટી ડાયુરેટિક એટલે યુરિન વધારે થતું અટકાવશે, બરાબર. યુરિનનો રેટ જેટલું સપોઝ તમે ડાયુરેટિક લો ને તો તમારું યુરિન બહુ જ છૂટથી છૂટે, વધારે યુરિન પાસ કરવા જવું પડે, અને એન્ટી ડાયુરેટિક લો તો યુરિન ઓછું પાસ થાય. તો આવા કન્ડિશનની અંદર આ લોકો શું કરવાનું કહે છે કે ઓવરનાઇટ એક તો પાણી નહીં પીવાનું અને જોડે જોડે એન્ટી ડાયુરેટિક હોર્મોન લેવાના, એટલે કે યુરિન પણ પાસ નહીં થાય. એટલે એનો મતલબ શું થયો કે જેટલું બી યુરિન હશે એકદમ કોન્સન્ટ્રેટ બનશે, એની સાંદ્રતા એકદમ વધી જશે. જો તમને આને સમજાવવાનો ટ્રાય કરું, બરાબર. આ યુરિનરી આઉટપુટ ગણી લો, આ બે જગ્યાએ મેં કિડની દોરી, આ મોઢું છે, બરાબર. આ આખું સર્ક્યુલેટરી સિસ્ટમ ગણી લો. હવે જો હું પાણી પીવું 5 લિટરની અંદર, આપણું એક્ઝામ્પલ ગણી લો કે બ્લડની અંદર, આખરે બોડીની અંદર 5 લિટર જેટલું પ્લાઝમા બ્લડ છે, બરાબર. હવે 5 લિટરની અંદરથી ઓલમોસ્ટ આપણે યુરિન આઉટપુટ દિવસનું કેટલું, જે 1.5 લિટર જેટલું કાઢતા હોઈએ છીએ. પણ એ 1.5 લિટર કાઢવા પાછળનું કારણ શું? કારણ કે આપણે થોડો ઘણો એની અંદરથી કચરો પણ બોડીની અંદર બહાર કાઢવાનો હોય છે. તો એના લીધે એ જોડે જોડે લિક્વિડ ફોર્મની અંદર ભાઈ યુરિન બનીને બહાર નીકળશે, બરાબર. એટલે ઇન શોર્ટ એવો કચરો ગણો કે કચરો પણ આમાં બહાર કાઢવાનો છે. તો માઇનસ આપણે 1.5 ml 1.5 લિટર જેટલું પેલું કાઢીએ છીએ યુરિન, તો એનો મતલબ શું થયો કે 3.5 જેટલું થઈ જવું જોઈએ, પણ એટલું આપણું થતું નથી. કેમ? કારણ કે આપણે કોન્સ્ટન્ટ બીજું એડ પણ કરતા રહીએ છીએ, દિવસ દરમિયાન પાણી પણ પીતા રહીએ છીએ, બરાબર. હવે આવી સિચ્યુએશનમાં શું થાય છે કે અમે ઉપરથી પાણી આપવાનું બંધ કરી દીધું અને અહીંયાથી એને પેશાબ જવાનું પણ બંધ કરી દે, ભાઈ કે ભાઈ હું તને ડાયુરેટિક એટલે હોર્મોન આપી દીધું તો એને યુરિન પાસ નહીં થાય. તો એનો મતલબ શું થયો કે 5 લિટરના બ્લડમાં કચરાનું પ્રમાણ એટલું બધું વધી જશે કે એને જે 1.5 લિટરનું પેશાબ થતો હતો એની જગ્યાએ હવે કેટલો યુરિન પાસ થશે? ઓલમોસ્ટ ચલો ને ગણી લો 500 ml જેટલું જ યુરિન બનતું હશે. તો એનો મતલબ શું થયો? એ જેટલો કચરો એ 1.5 લિટર યુરિનની અંદર લઈ જતો હતો, હવે એટલો ને એટલો કચરો એ 500 ml યુરિનની અંદર લઈ જશે. તો સાંદ્રતા કોની વધારે હશે? 1.5 લિટરવાળા યુરિનની કે 500 ml વાળા યુરિનની? તો ઓબ્વિયસલી 500 ml વાળા યુરિનની સાંદ્રતા વધારે હશે. તમારે તમારી રીતે બીજો એક્સપેરિમેન્ટ કરવો હોય ને તો તમે કરી શકો. તમને કઈ રીતે ખબર પડશે કે ઓવરનાઇટ તમે આ વસ્તુ તો નોટ કરી જશે, સવારનું આપણું પહેલું જે યુરિન હોય ને એ વધારે પડતું યલોઇશ હોય. હવે યલોઇશ, અહીંયા યલો કલરને તમે કચરો ગણી લો, બરાબર. તો એક વસ્તુ ટ્રાય કરજો કે સપોઝ તમે રાત્રે 8 વાગ્યાથી પાણી પીવાનું બંધ કરી દીધું, 8 વાગે પાણી પીવાનું બંધ કરી દીધું અને ઊંઘી જવાનું, 8 વાગે સીધા સવારે ઉઠો તો જો ત્યાં સુધીમાં યુરિન એક પણ પાસ નહીં કર્યો હોય તો એ યુરિનનો કલર એકદમ ડાર્ક યલોઇશ હશે. ઓકે, હા, પહેલેથી જ જોઈએ. ચલો, સેવરલ મેજર આર એમ્પ્લોયડ ટુ કોન્સન્ટ્રેટ યુરિન એન્ડ મેજર ધ સ્પેસિફિક ગ્રેવિટી. ધીસ ઇન્ક્લુડ ઓવરનાઇટ વોટર ડિપ્રેવેશન, એટલે પાણી આપવાનું નથી, એન્ડ એડમિનિસ્ટ્રેશન ઓફ એન્ટી ડાયુરેટિક હોર્મોન, અને જોડે આપણે એન્ટી ડાયુરેટિક હોર્મોન આપીએ છીએ કે જેનાથી એને યુરિન પાસ નહીં થાય. If the specific gravity of urine is above 1.020 for at least one of the sample collected, the tubular function is considered to be normal. જો એ બધી જ જેટલા પણ સેમ્પલ કલેક્ટ કર્યા હશે એમાંથી કોઈ પણ એકનું સ્પેસિફિક ગ્રેવિટી 1.020 જેટલી હશે તો આપણે એને ટ્યુબ્યુલર ફંક્શનને નોર્મલ કન્સિડર કરીશું. ઇફ ધ સ્પેસિફિક ગ્રેવિટી ઓફ યુરિન ઇઝ અબાઉ, એટલે કે વધારે હોવી, બરાબર. વધારે હોય એનો મતલબ શું થયો કે ભાઈ ઓછા યુરિન સાથે પણ એ ફિલ્ટર આઉટ કરી શકે છે સારો એવો કચરો. એટલે વધારે હોવું 1.020 કરતાં વધારે હશે એટલીસ્ટ એક સેમ્પલની પણ સ્પેસિફિક ગ્રેવિટી, તો આપણે એવું નક્કી કરી શકીશું કે ટ્યુબ્યુલર ફંક્શન એ નોર્મલ છે આ માણસનું. ઓકે,
યસ, હવે વાત આવે છે ઓસ્મોલારિટી અને સ્પેસિફિક ગ્રેવિટીની. ધ ઓસ્મોલારિટી ઓફ યુરિન ઇઝ વેરિયેબલ, બદલાતી રહેતી હોય છે. ઓસ્મોલારિટી એટલે પેલું ગુજરાતીમાં શું કહેતા, આશ્રુતિ દાબ. યસ, ઓસ્મોલારિટી એટલે આશ્રુતિ દાબની વાત છે કે ધ ઓસ્મોલારિટી ઓફ યુરિન ઇઝ વેરિયેબલ. In a normal individual, it may be range from 500 to 1200 milliosmoles per kg. The plasma osmolarity is around 300 milliosmoles per kg. The normal ratio of osmolarity between urine and plasma is around 2 to 4. It is found that the urine without any protein or high molecular weight substance with an osmolarity of 800 milliosmoles per kg has a specific gravity of 1.020, એટલે normal value જેટલી હોય છે. Therefore, measurement of urine osmolarity will also help to assess the tubular function. ઓકે, હવે અહીંયા આપણને શું કહેવા માંગે છે તો સો અગેન આની અંદર આપણને શું કીધું કે ધ ઓસ્મોલારિટી ઓફ યુરિન ઇઝ વેરિયેબલ. યુરિનની ઓસ્મોલારિટી બદલાતી રહેતી હોય છે. નોર્મલ ઇન્ડિવિજ્યુઅલની અંદર જોવા જઈએ તો એની રેન્જ કેટલી હોય છે તો 500થી લઈને 1200 મિલી ઓસ્મોલ્સ પર કેજી જેટલી હોય છે. તો એની સામે ધ પ્લાઝમા ઓસ્મોલારિટી ઇઝ અરાઉન્ડ 300 મિલી ઓસ્મોલ્સ પર કેજી. ધ નોર્મલ રેશિયો, બંનેનો રેશિયો આપણે જો કાઢીએ તો ઓફ ધ ઓસ્મોલારિટી બિટવીન ધ યુરિન એન્ડ પ્લાઝમા ઇઝ અરાઉન્ડ 2 to 4. It is found that the urine with an osmolarity of 800 milliosmoles per kg has a specific gravity of 1.020, એટલે કે normal. Therefore, measurement of urine osmolarity will also help to assess the tubular function. બરાબર, જો 800 કરતાં વધારે થતી હોય અથવા એના કરતાં ઓછી થતી હોય તો એની જોડે જોડે એની સ્પેસિફિક ગ્રેવિટી પણ બદલાતી રહેતી હોય છે. તો આ રીતે આપણને ઓસ્મોલારિટી પણ ટ્યુબ્યુલર ફંક્શન જોવા માટે હેલ્પફુલ થઈ શકે છે. ઓકે, એના પછી આવે છે એનાલિસિસ ઓફ બ્લડ ઓર સિરમ. Estimation of serum creatinine and blood urea are often useful to assess the overall kidney function, although these tests are less sensitive than the clearance test. Serum creatinine is a better indicator than the urea in this regard. The diagnostic importance of urea and the creatinine estimation are discussed elsewhere. એ જોઈશું પછી આપણે. યસ, તો આમાં અંદર શું કહે છે કે એસ્ટિમેશન ઓફ serum creatinine and the blood urea are often used to assess the overall kidney function. એનો મતલબ શું થયો કે તમારે હવે ક્યારે પણ હોસ્પિટલની અંદર, કિડનીની હોસ્પિટલની અંદર જાઓ તો આ વસ્તુ તમને ખાસ જોવા મળશે કે ભાઈ જો કિડનીવાળા પેશન્ટ હશે તો અથવા તો તમારી જોડે તમારા કોઈ રિલેટિવ્સ એવા હશે કે જે કિડનીની પ્રોબ્લેમ રહેતી હશે તો એમના રિપોર્ટની અંદર તમને સીરમ ક્રિએટિનાઇન અને યુરિયા જોવા મળશે જ. એટલે એની નોર્મલ વેલ્યુઝ ને એ બધું યાદ રાખવું પડશે. બરાબર. Yes, the estimation of a serum creatinine and the blood urea are often used to assess the overall kidney function. એના ઉપરથી આપણને ઓવરઓલ કિડનીનું ફંક્શન કેવું છે, એ કિડનીમાં ડેમેજ છે કે નહીં એ વસ્તુનો આઈડિયા આવે છે. ઓલ્ધો ધીસ ટેસ્ટ આર લેસ સેન્સિટિવ દેન ધ ક્લિયરન્સ ટેસ્ટ. ક્લિયરન્સ ટેસ્ટ કરતાં આ ટેસ્ટ ઓછા છે. ક્લિયરન્સ ટેસ્ટ એટલે યુરિનની અંદરથી કેટલું ક્લિયર થઈ શકે છે, જે પેલું જે સૂત્ર લગાવતા હતા ને, જે C=U/V/P, એના ઉપરથી આપણને ક્લિયરન્સ ટેસ્ટ મળી શકે છે. જ્યારે અહીંયા તો બ્લડની અંદરની જ વાત છે કે બ્લડ ક્રિએટિનાઇન અને બ્લડ યુરિયા કેટલું છે. અને કોમનલી જોવા જઈએ તો શરૂઆતના ફેઝિસની અંદર જ્યારે કિડની રિલેટેડ કોઈ પ્રોબ્લેમ દેખાય તો ડૉક્ટર્સ એની અંદર બ્લડ યુરિયા અને બ્લડ ક્રિએટિનાઇન જ સજેસ્ટ કરે છે. અત્યારે મોસ્ટ કોમનલી એ જ યુઝ થાય છે. ઓકે, સો યસ, these tests are less sensitive than the clearance test.
serum creatinine is a better indicator than the urea in this regard. પણ જો આની અંદર જોવા જઈએ તો સીરમ ક્રિએટિનાઇન એ સીરમ યુરિયા કરતાં વધારે ચોક્કસ આપણને જાણકારી આપી શકે છે. The diagnostic importance of urea and creatinine estimation discussed. ચલો એ છોડો. The relationship between the GFR and the serum creatinine level is depicted in 20.4 જોઈએ છે. It is observed that the GFR must fall to about 50% of its normal value before significant increase in the serum creatinine occur. ઓકે, એટલે એવું કહે છે કે GFR 50%થી વધારે ઓછો થાય ત્યારે જ ક્રિએટિનાઇન વેલ્યુની અંદર ઇન્ક્રીઝ જોવા મળે છે. Therefore, a normal serum creatinine level does not necessarily means that all is well with the kidney. બરાબર, નોર્મલ ક્રિએટિનાઇન લેવલ છે તો એનો મતલબ એવો નહીં કે કિડની ફંક્શન બધું જ સારું છે. કેમ? કારણ કે જ્યાં સુધી GFR સપોઝ ચાલો GFR નોર્મલ કન્ડિશનમાં 100% છે, બરાબર, એઝ એક્ઝામ્પલ. હવે જેટલો બી GFR છે એના કરતાં એ 70% 60% જેટલો થઈ ગયો છે, ઓછો થઈ ગયો છે એનું વર્ક, તો ઓબ્વિયસલી 30 to 40% તો કિડનીમાં ડેમેજ થયો ગણાશે. GFR એટલો ઓછો થયો એ પ્રમાણે, એટલે એનું ફંક્શન એટલું ઓછું થયું ગણાશે. પણ એવી કન્ડિશનમાં ક્રિએટિનાઇન તમને નોર્મલ જોવા મળશે. આઈ મીન બ્લડ ક્રિએટિનાઇન વેલ્યુ, સીરમ ક્રિએટિનાઇન નોર્મલ જોવા મળશે. કેમ? કારણ કે જ્યારે GFRની અંદર 50%થી વધારે ડિક્રીઝ જોવા મળે ત્યારે જ સીરમ ક્રિએટિનાઇન લેવલ ઇન્ક્રીઝ થયેલું જોવા મળે છે. એટલા માટે એવું કીધું કે સીરમ ક્રિએટિનાઇન લેવલ ડઝ નોટ નેસેસરીલી મીન્સ દેટ ઓલ ઇઝ વેલ વિથ ધ કિડની. It is estimated that loss of 50% of function of nephron leads to a doubling of the serum creatinine concentration. 50% કરતાં વધારે લોસ થાય. It is estimated that loss of 50% of function of nephron leads to doubling of serum creatinine concentration. જ્યારે નેફ્રોન 50%થી વધારે બગડી ગયા હોય છે, એમનું ફંક્શન એટલું ઓછું થઈ ગયું હોય છે, ત્યારે સીરમ ક્રિએટિનાઇનનું લેવલ ઓલમોસ્ટ ડબલ થઈ જાય છે. આના 50% અને GFRના 50%ને સેમ ના સમજતા. ઓકે, હવે આપણે પહેલાં ફિગર 20.4 યસ સારી તો GFRની વાત કરી અને જોડે જોડે સીરમ ક્રિએટિનાઇનનું લેવલ જોઈએ છે. તો ml GFR આપણો નોર્મલ 175 160ની આસપાસ ગણે છે. તો એવી કન્ડિશનમાં ક્રિએટિનાઇન લેવલ નોર્મલ હોય છે, બરાબર. હવે શું થાય છે, નોર્મલ આપણું સીરમ ક્રિએટિનાઇન લેવલ કેટલું છે? એ આવ્યું નહીં ને કશે? ઓકે, 0.8થી લઈને 1.21ની આસપાસ જેટલું હોય છે. એટલે 0.80થી લઈને 1.21, એટલે ઓલમોસ્ટ તમે અહીંયાની આસપાસ ગણી શકો. આ 1થી 2ની વચ્ચે છે ને, એટલું તમે નોર્મલ ગણી શકો, બરાબર. તો GFR હવે સપોઝ 160ની આસપાસ જે નોર્મલ છે એ ઘટતો જ્યાં સુધી 80 નથી આવી જતો ને ત્યાં સુધી તો ક્રિએટિનિનનું લેવલ વધવાનું સ્ટાર્ટ જ નથી થતું. એ નોર્મલ રેન્જની અંદર જ રહ્યા કરે છે. હવે 50% એટલે 160નો 50% 80, એના કરતાં જ્યારે ઓછો થશે પછી ક્રિએટિનાઇન એકદમ વધવાનો સ્ટાર્ટ થાય છે, બરાબર. GFRમાં આટલે સુધીનો ઓછું થયું ત્યાં સુધી તો એને એમ જ છે કે ભાઈ વાંધો નહીં, આપણે સીરમ ક્રિએટિનાઇન લેવલમાં એટલું ઇન્ક્રીઝ જોવા નથી મળતું. પણ જ્યારે 50% કરતાં વધારે GFR ડિક્રીઝ થાય છે એ પછી ક્રિએટિનાઇન લેવલમાં ઇન્ક્રીઝ જોવા મળે છે. એટલે એનો મતલબ એવો નથી કે જો તમારું પ્રોબ્લેમ સપોઝ GFR 100 સુધી આવી ગયો છે, બરાબર, એટલે એનો મતલબ શું થયો, ફંક્શનલ પ્રોબ્લેમ તો છે જ, પણ એ વખતે તમે સીરમ ક્રિએટિનાઇન લેવલ કરાવડાવો અને એ તમને નોર્મલ જોવા મળે તો એનો મતલબ એવો થયો કે કિડનીમાં કંઈ પ્રોબ્લેમ નથી. ના, છે પ્રોબ્લેમ, પણ અત્યારે નથી દેખાતો. એટલા માટે એવું કહે છે કે ભાઈ આ એકદમ સ્પેસિફિક ઇન્ડિકેટર નથી. ઓકે, અને પછી વાત છેલ્લે એવી કરી કે એસ્ટિમેશન ઇટ ઇઝ એસ્ટિમેટેડ દેટ ધ લોસ ઓફ 50% ઓફ ધ ફંક્શન ઓફ નેફ્રોન લીડ્સ ટુ ડબલિંગ ઓફ ધ સીરમ ક્રિએટિનાઇન કોન્સન્ટ્રેશન. ઓકે, સો અત્યારે આ લેક્ચરમાં આજના દિવસ પૂરતું આટલે સુધી રાખીએ છીએ. કંઈ ક્વેશ્ચન કંઈ ક્વેરી હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ ધેન, ગુડ બાય.